गुरु हूँ से आकार से भगवान निराकार से कौन गुरु जगत से आ जगत आखू गुरु से तमे आ जगत ने नॉर्मल नहीं गणो जगत गुरु से अने आमा बोली रियो ई गोविंद से कृष्ण वंदे जगत गुरु जगत नी एक एक व्यक्ति गुरु रूपे है तमे एटला मळ्या मने केवो करी नाखो मारी दिशा केवी थई एटले हूँ तमने गुरुशरण में रहीने आशीर्वाद आपूँ मने तमे जेवा मळ्या ने एवा तमने ज्यारे मळे त्यारे आ मौज हूँ से मेरु शिखर ना मेड़ा हूँ से अने केवो देश छूटी जाए देहा ध्यास तई कबीर किए छे कबीर कहे छे सांभळजो छोड़ी दे आशा अपने तन की निर्भय होय गुण गाय तमारा शरीर नी आशा तमारे छोड़ी देवानी छे तमारी आशा तमारा शरीर नी आशा छूटे कई तमारा शरीर थी अधिक कोक लागे तई तमारा शरीर करता ही कोक वधारे कीमती लागे तो एनु ध्यान थाय देह रखो माणा से ने देह दैसा वालों माणा ई कोई दी गुरु एने मने मळे ज नहीं कई ई आ लड़ाई में आवी ज न होगे छोड़ी दे आशा अपने तन की अने गुरु नी वात तो समझाणी तू देह नथी एनो अकवार अखतरो कर तू शरीर नथी आनो अखतरो कर तू शरीर नथी हे के हूँ शरीर ना ना तू शरीर नथी पूंजा पठाण जेवो जेनी आखी जिंदगी हणिका मर्या होय अने पोताना शरीर ने ओळखो होय ने तो ज पूंजल पीर थयो होय कारण के देह भूली गयो ने तो तो जिंदगी जीती गयो हूँ देह नथी तो हूँ कण भी नथी हूँ ब्राह्मण नथी हूँ पणू अने आँखनू कणू बे हरीखा ई हूँ पणू जाय तो मजा आवे तो तू हूँ छे ने ई समझाय हूँ जाय तो ने छोड़ी दे आशा अपने तन की निर्भय होय गुण गाय कहत कबीरा सुनने सा दो तरत मड़े गुरु राय गुरु से लगन कठिन मेरे भाई गुरु से लगन कठिन मेरे भाई कहत कबीरा सुनने हाँ दो तन तरत मड़े गुरु राय गुरु से लगनी कठिन मेरे भाई गुरु से लगनी कठिन मेरे भाई लगनी लगा बिना काज न सुधरे जीवने जम लई जाए गुरु से लगनी लगा बिना काज नहीं सुधरे जीवने जम लई जाए गुरु से लगन कठिन मेरे भाई गुरु से लगन कठिन मेरे भाई प्रज्ञा नाद शब्द का भेदू शब्द सुनन को जाए प्रज्ञा नाद शब्द का भेदू शब्द सुनन को जाए शब्द सुन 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 देह दान दे मन मानो घबराई गुरु से लगन कठिन मेरे भाई गुरु से लगन कठिन मेरे भाई प्रज्ञा नाद शब्द का ज्ञानी शब्द सुनन को जाए प्रज्ञा नाद शब्द का ज्ञानी शब्द सुनन को जाए शब्द सुन सुन देह दान दे मन मानो घबराई गुरु से लगन कठिन मेरे भाई
लगनी लगा विना काज न सुधरे जीव ने जम लई जाई गुरु से लगन कठिन मेरे भाई गुरु से लगन कठिन मेरे भाई गुरु से लगन कठिन मेरे भाई। हिंसा એટલે હું એક જીવને દેહ ભાવમાંથી મુક્ત કરી દે ને એને અહિંસા ધર્મ કહેવાય। દેહાત્યા સોડાવી દીએ કે આ દેહ છે ને એ તો પાપનું પોટલું છે છે ને છે, દેહ કોઈ દી કોઈનો પૂજ્ય હોય જ નહીં, જન્મ તે જાય તે શુદ્ર, શરીર કોઈનું મહાન ન હોય તકે તો એ કે કોઈના બોખા કૂવામાં ગંગા ઉભરાય ને તો એ મહાન હોય, એમાં કોઈ રૂડો રૂપારો અવાજ જો પ્રગટ થાય, જે અવાજ કોઈના હૃદયને શાંતિ પમાડે એવો અવાજ જો પ્રગટ થાય તો વાલિયા ભીલે વિશ્વાસ રાખી ઉલટ જપ્યા જા ભીલ મટીને ભગત થઈ ગયો અને સંતમાં પડી ગઈ સાહેબ। ઈ વાલ્મીક એની સપ્તકોટી રામાયણ કરીને આ ચતુરાનંદ પંકજ જાતા હરિ ભજન થકી છોટા હોય તે સર્વથી મોટા થાય, ત્રણ તાપ ટળે જન્મ મરણના સંકટ જાય, જો એવો બુલંદ અવાજ પોતાનામાં પ્રગટ થઈ જાય, અવાજ રૂપે એ પ્રગટ થઈ જાય। ગુરુ ગુરુમાં ભેદ હેન, ગુરુ ગુરુમાં ભાવ, હાચા ગુરુ એને કંઈ જે શબ્દોના રમાડે દાવ કે લે આ તે શબ્દ કીધો ને એની આ અસર ને, હવે હાલ હું તને એક શબ્દ દઉં જોઈ લે ભાઈડાની અસર, તું જીતી જા, તું મારો ગુરુ, દે શબ્દ, મારું હૈયું અટાણે બળી રહ્યું છે, મારું હૈયું ઠારી એમ કહી દે તો ખાલી એટલું શિષ્ય કહી દે ને કે હું બેઠો છું જાઉ બાપા, બસ તો હું એને ગુરુ માનીશ, મેરુ શિખરથી ગંગાજી વધાવ ઉતારો તો હું તમને વધાવું, અને તમારો અવાજ એ છે, તમારો અવાજ જો કોકના હૈયા ઠારે એવો હોય છે, તમારો અવાજ કોકને નવું જીવન દે એવું હોય છે, કબીર કે આપકો પ્રમોદી લે ઓર આપ શિષ્ય લે ઉપદેશ, વર્તી વચનમાં વળી જાય તો શિષ્ય થઈ જાય શબ્દેશ, આકારમાં જે વર્તી છે એ તમારી અવાજમાં ગઈ તમારો દેહાત્યાસ ગયો જાઓ, તમે બોલો, તમે બોલો તે હું થાય એનો ટોટલે તમે જ મારો, હું મેંડ્યો બોલવા તમારો બધા મેંડ્યા બોલવાથી બધું હરગી જાય। વાણી અમારી ફરી ગઈ વહી તન વહી દેહ, ખારી હતી મીઠી થઈ, ઈ આવે છે સદગુરુના ઉપદેશ, વાણી જે વચનમાંથી જાગે એ વચન છે ને એ અંદર ગુંજ ગાજી રહી છે, એ વચન પાછા સાતા નવામાં બારામાં રમી રહ્યું છે, એ વચન એક ધૂન છે, પ્રાણ જાય વચન નહીં જાય, હવે ન્યા તમે જો વચનમાં વયા ગયા તો વચને વરેલા કુડા વદે નહીં, કરણી ને કાકણે બંધાણા, મોક્ષ ને માર્ગે પગલા માંડો, મોક્ષ ને માર્ગે પગલા માંડો, પગલા એવાના પૂજાણા, વચને વરેલા કુળા વધે નહીં, ભરાઈ જાય ક્ષમાની ભાવના એમાં, મોઢે ન આવવા દેતા અભાવા, ભરી લેજો ખમાની ભાવના એમાં, મોઢે ન લાવતા કોઈ દી અભાવા, વર્તી ઉગે નહીં વેર ભાવની, વર્તી ઉગે નહીં વેર ભાવની, મટી જાહે દુશ્મન દાવા, યાદ રાખજો કોઈ શરીરમાં આવી અને તમને કંઈક વીતે તમારી ઉપર કોઈ શરીરના માધ્યમ તો એમ જ કહેજો મારો ગુરુ મને રેડી કરે છે, પણ એ વ્યક્તિને નબળી ન ગણતા, કારણ એ જ વ્યક્તિમાં આજ સવારે દોરું પૂર આવ્યું ને
એમાં કાલ સવારે ઝરણું તમારા માટે જ ફૂટવાનું છે. પણ આપણે મને આનીએ કીધું, ના એની નથી કીધું, એ થોડો કોઈ દીકીએ. ફકીર ભૈયા રાજા મલક બુખારુદાઈનો ઇતિહાસ કહું થોડોક, કે અહંકારને કઢાવાય કે તને સમર્થ ગુરુ કોક મળે ને તો તને અહંકાર જાય. ફરતો ફરતો સાહેબ પાસે આવ્યો કબીર સાહેબ પાસે, કે બાપા મારા શરીરમાંથી અહમ નીકળી જાય ને તો મારે સોહમને હાંધવો છે, નડે છે અહમ, અને અહંકાર છે એ પાપનું મૂળ છે. આ અહંકાર છે ત્યાં સુધી કંઈ મને હક થતું નથી. કબીર સાહેબ કે બે અહીંયા એ અહમ કાઢવાળું છે ને એને એને બધું એને ટેલવાળાનું કામ હોય. જા બાકર લે આવી, જા ઓલું લે આવી, જા ઓલું લે આવી. કબીર સાહેબ વેજા વણતા હોય તો કે તો આ લે આવી, અને ઓલાને અહંકાર કાઢવો તો એટલે કોષ કરવા જ આવ્યો. છ મહિના થયા એને કામે મોકલો અને ઉપરથી કબીર સાહેબે એના ઘરવાને એમ કીધું કે એઠવાળો આની માથે નાખ, આની માથે એઠવાળો નાખ. ત્યાં બબડ્યો એ કે હજી હજી આમાં છે એવું. હા પાછા છ મહિના થયા તો કબીરે નિદાન કીધું, કર્યું કે હવે આ રેડી છે તો એની પરીક્ષા કરો. એ કે એઠવાળો નાખ, જે પોતાના તનને અને પોતાના મનથી પર થઈ જાય ને તો એ સોહમ થઈ જાય. હા હા તારી થોડી પૂજા થાય, તું સો એવો કોક તને આવો કે હા તું સો એવો. હા બે માનો બે બાપનો તોય કૃષ્ણ ખીજાણો નહીં, કારણ કે વચને વરી ગયો. તું સો એવો સો એવો અને છે એવો કે એનું ખોટું શું છે? આ તો એવો છે જ, પણ હું શરીર નથી તો તું બદલી ગયો. આજે બદલાઈ ગયો છે હું, તમને મળ્યા પછી બદલી ગયો છું હું, તમને મળ્યા પછી મારો વયો ગયો હું, તમને મળ્યા પછી મારો નથી રહ્યો, તમને મળ્યા પછી તમને મળ્યા પછી હું બોલ જોઈ એ કોણ છે. આમ તમને બધાય સમજાવશે કે હું કોણ છું તે જાણી લે. તમે બોલીને કયો જોઈ હું બોલો એ કોણ છે? કોઈ દી વિચાર કર્યો? એ હું કરતો આમાં કોક કરે હોંકારા નથી આવતો માયાના માપમાં, પણ સદગુરુ દ્વારા મેં એને ઓળખો ને તો એને ઓળખો આલાપમાં. આમ હું નહીં, હું હું કોણ છું? હું શબ્દ ઉઠે ક્યાંથી? એ હું તો કે તો તું કોણ? તો કે તું આ વાત સમજાઈ જાય પોતાના પોતાને, કારણ કે દેહ હતો તેથી એને વહેમું લાગતું, અહંકાર હતો. દેહથી પોતે નોખો પડ્યો તો તું છો જ એવો, તારી ઉપર હેઠવાળા જ નાખે ને તારે બધા ગાયરું કાઢે, તું એ પાળનો છો, તું એ લાગનો છો. દેહથી પોતે બારો નીકળી ગયો. પછી હું કેમ સારી કોર હલવા રહ્યો? તું મન જ એવું છો. તન અને મન બેથી નોખો પડ્યો, પછી બુદ્ધિથી નોખો પડ્યો, તો અહીં લખે જ એ તન મન ધન થી હું છૂટ્યો રે, ફિરખ્યું નામ નિરાળું. ગુરુ સ્વામી અલખ પુરુષ અવિનાશી રે મારા સદગુરુ.
निरगुण सोबाउनामी रे तने नजर हे निहाड़ो अलग पुरुष अविनाशी तमारो सदगुरु है। सदगुरु घटो घट में रमी रिया छे पण एनी अरे नामनो नातो बांधो ने तई एनी रमत जोवानी आवे। अविनाशीनी साधना आवे, लाभ लक्ष्मी घेर बैठा आवे, भक्ति करजो दिलना भावे, देहना भावे नहीं तो नामवाड़ाने तूटो न आवे। भरोसो होय ने तो दैसा ऊंची बनावो, तमने देवावाड़ो दुबरो नथी, तमने देवावाड़ो दुबरो नथी, पर तमारी दैसा कांदा बटेटा जेवी थई गई। कारण के विचारे ही ना, भावे ही ना, आखी जिंदगी वही जाए बटेटा वेचवामां। पर जो सदगुरु मळे अने एनी भूमिका फेरवी नाखे ने तो वालिया लूटारामांथी वालियो ऋषि वाल्मीक ऋषि बनाई नाखे। गुरु मळे तो तमारी दैसा फरी जाए। रे कोई सन बताया ब्रह्म कहां से आयो जी, ये घर नी मने को कहान बताओ। ब्रह्म कहाँ से आयो काया छोड़ चले जात है हंसा, जीव क्या समायो। ममता ने मारी हटावी, ममता मारी नाखो, ये मैं मेरी ममता ने मारी हटावी, वेर थी वेर जलाईवा जी। कहत कबीरा यमने सबज धूनू जागी, कबीरा यमने
આત્મા જો તમિલાયો દી. એક મોટું અચરજ તો જો, એ સાહેબ સભી કા બાપ હે, એ કોઈનો દીકરો ન થાય સાહેબ, અને જીવ કોઈનો બાપ ન થાય. ભગત જોતો ખરા ખેલ. એ કોક દી કી મળે તો એને પૂછી લેવું કે મારો હું ગુણો, મારે માના પેટમાં જવું પડે, તું કોઈ દી માને પેટે જતો નથી, તારી પાસે હું એવી માસ્ટરી, પૂછવું હોય તો આવું પૂછો. જીવ આવે ને જાય, એને કોણ રોકે? તો શ્વાસો આવે ને જાય. મોટા ભાઈ, જીવે કાયમ આયે કાયમ, સાહેબ સભી કા બાપ હે, સાહેબ તત્વ. તો આ કાયમમાં સાહેબધારા હાલે છે અને વિચારધારા હાલે છે. વિચારધારાનો ત્યાગ કરીને સાહેબધારાને પકડી લ્યો. વિચાર કરવાનું બંધ કરો. શબ્દો ના જ પૂર ઉમટવા જોઈએ. મેરી મમતાળુ માણસને સ્પીચ વહી જાય, કારણ કે મમતામાં મન એનું ઘૂસવાઈ ગયું, એની વાણી બ્રેક થઈ જાય. આપડો આપડો જેનું મન મમત્વવાળું છે એની બોલતી બંધ. અને મમત્વનું કારણ છે અહમતા, હું છે એટલે મારું છે. વાણી વહી જાય, બોલતો બંધ થઈ જાય, માણસ શૂન્ય થઈ જાય. કબીર કહે છે, મેં મેરી મમતા કો માર હટાઈ. યાદ રાખજો, મમતાને મારો, મારી મમતા મરે નહીં એનું મારે શું કરવું? ખોઈ જા પુસ્તકને, ખોઈ જા પાનિયા, ખોઈ જા કાજીના કુરાન, એમાં ક્યાંય મને મમતા મારવાનું સાધન જડ્યું નહીં. પણ તમે યાદ રાખજો કે ગુરુના વચનની ધૂન સાંભળશો ને તો તમારી મનની મમતા મરી જાય, મનની મનોકામનાય મરી જાય. આ કરવું હજી, આ બનાવવું, મનની મોટી તૈયારી, જિંદગી છોટી, મમતા મોટી, એમાં હરીને ગયો વિચારી. હરીને મન પાસેથી હરી ભૂલાણો હોય, એ જીવ પાસેથી ભગવાન છટકી જતો હોય તો મમતાને લઈને. અને જ્યાં એની રહી જાય આશા, ત્યાં જીવના થઈ જાય વાસા. સીધી છટ વાત. મોટા મેલ બનાવ્યા, મોટું કંઈ પણ કર્યું હોય, પરિસ્થિતિ બહુ સારી હોય, ત્યાં તમારો જીવ છેલ્લે ત્યાં જ આહે. પણ એ જીવ આ જગ્યાએ જાય તો મેરી મમતાને મારી હટાવી, સબદ ધૂનું જાગી, મારી જીવની જોઈ તમિલાયો દી. ઈ ઘરની મને હાન બતાવો યા, બ્રહ્મ ક્યાંથી આવ્યો દી. કાયા છોડ કર ચલે જાતે શ્વાસા, તો જીવ ક્યાં સમાયો? બ્રહ્મા વિષ્ણુ નહી મહેશ નો તા તેની મૂળમાં નહોતી તેની માયા. અલખ પુરુષ ને જીવ નહોતી, અવાજ ક્યાંથી આવ્યો જી? આ અવાજ ક્યાંથી આવે? ભગવાન કહે, આદિ અનાદિ કા મે હું પ્રવાસી, મે ફિરતે ફિરતે આવુંગા. જબ મિલે મને કોઈ ઠીક ઠીકાના, થામ વહી ઠેરાવુંગા. યોગી ઓર તુમ હો ભોગી, મે કેસે ચેલા બનાવુંગા.
મમતાળુ જીવ છે એ ભોગી છે, મમત વાળો જીવ ભોગી છે. શરીરમાં જીવ છે ત્યાં સુધી અસંખ્ય પ્રકારના ભોગો ભોગવી રહ્યો છે. કોઈલો છે યોગી, અવાજ એ યોગી છે, કંઈ ભોગવતો નથી. આ રોટલો ને એ પ્રાણ ખાય છે. શુદ્ધા તૃષ્ણા પ્રાણનો ધર્મ, તું તો ચેતન રૂપ છો. તમે તમને જોવો તો ખરા, એ તો કોકે કીધું કે તું આ છો, બંધાઈ ગયા. ગુરુ એમ કહી દે કે તું શરીર નથી, તું આ નથી, તું આ નથી, તું જેને સાંભળે ના તું જુદો, તું જેને સાંભળે ના તું જુદો, તું શ્વાસને શ્વાસને તું અનુભવ, તું શ્વાસથી જુદો, તું નાદને અનુભવ, તું જુદો. પડે પીડ પર ઘટ ઘર વાગે જીવડા વાત માયા ખાખ મેરે ખપી જાન બંદા માટી છે મિલ જા મત કરો અભિમાન એક દિન પવન સે ઉડી જાન કેટલા લંબા ને કેટલા પોળા કેટલા બ્રહ્મ ના અનુમાના સોઈ સ્વરૂપ ના ભેદ બતાવો છોડી દીયો બીજા જ્ઞાના. તમને જો ખબર હોય તો મને બ્રહ્મની માહિતી આપો. બ્રહ્મનો એરિયો શરીરમાં ક્યાંથી શરૂ થાય? ઘનશ્યામ મહારાજે કીધું કે શ્વાસથી અક્ષર બ્રહ્મ શરૂ થાય. ક્યાંથી? શ્વાસ એ બ્રહ્મ કહેવાય. શા માટે? શરીરની પેદાશ નથી. હા પાડીને, માના પેટમાં શરીર આવ્યું, શ્વાસો શરીર બહાર આવ્યા પછી હલકો થયો. હા પાડી, શરીરથી પરી બ્રહ્મ, પણ બ્રહ્મથી પરી પરબ્રહ્મ એ સદગુરુ હે. તાકે કોણ? તાકે શ્વાસો લે છે કોણ? એ શ્વાસ લેહો ને તો કંઈક ધ્વનિ ઉપર ચડે છે, એને વચન કહેવાય. શું કહેવાય એને? શું કહેવાય? પ્રાણ જાય, વચન જાતું નથી. તો તમે વચનને વરી ગયા હો તો, તમે વચનમાં રોકાઈ ગયા તો તમારે ક્યાંય જવાનું નથી. અને પાછા વચનમાંથી પ્રગટવાનો. વચને મંડાય પાઠ, એ વચન વિવેકી ઝેરનાર નારી પાનભાઈ એને બ્રહ્માથી જ લાગે પાય. ગમે એવો ગમે એવું હોય તમે એટલું યાદ રાખજો, શ્વાસ તમે લેતા નથી. નામ એવું મળ્યું જેમાં હું પણ જાય. કારણ કે રામ કહ્યો તો તમે લીધું, કૃષ્ણ કહ્યો તો, પણ આ નામ તમે લીધું? ના પાડો, એ નામ વચન લેશ. કોણ લેશ? જોવો જઈ, એના તમે સાક્ષી બની ગયા. મમતા ગઈ, મમતાને મારવાની મોટામાં મોટી કળા. ગમે એવી મુશ્કેલી પડે શ્વાસ કોણ લેશે એની વયા જાઓ. આ ચકડોળ છે, ચકડોળમાં આ સુધી ચડો ત્યાં સુધી ઉપાધી ને, એ ત્રણ શબ્દ તમે આ ચડ્યા કયો? આ પછી ઘાત થઈ જવાનો એમાં. હા, એ તમે લ્યો ત્યાં સુધી તમારે ઉપાધિ હે, એ લે છે કોણ એના સાક્ષી? પછી તો એ ઉલારીઓ જ કરશે. અને કોઈ લખે જ અમે જઈ પિયાની પાસે રે. ચકડીમાં ફરતા હતા, વિચાર હંમેશા બીજાના હોય, વિચારોમાં ન રમો. આ વિચારધારા હાલે અને એક સોહમ ધારા હાલે છે. સખી કી ધારે
જી એના પૂરણ પામી ગઈ ભે ઈચ્છે હે અંતરિયામી રે સખિયા તો મહારે પદની સેવા તમે સુખે ભોગવતા નહીં તમે દુઃખે ભોગવતા નહીં કભી કહત કબીરા એ ઊનમુની રેણી રેણી એટલે એ અવાજ થાય ને રહેવું કહત કબીરા ઊનમુની રેણી સો પ્રગટ કર ગાય સુખ દુઃખથી પર છે પરમપદ શું છે ત્યાં સુખે નંબરે ત્યાં દુઃખે નંબરે એટલે તારે કોઈ ભાઈબંધ ન હોય તો તારે કોઈ દુશ્મન ન હોય તારે જન્મ ન હોય તારે મરણ ન હોય તારે સુખને ન ભોગવે તો તને દુઃખે ન ઓળે જે સુખ દુઃખે ભોગવતા નથી એવા સદગુરુના બાળક જે બની ગયા છે ને બાપ એ હોંહરવા નીકળી જવાના ભવસાગર તરી જાય એમાં કોઈ શંકા કરતા નહીં કારણ કે તમને જે વસ્તુ મળી છે એ બહુ અમૂલક છે અને કોઈએ કહી દીધું પરખ તું પોતે પારખ થઈ પરમમાં હાજર રહી પરમમાં હાજર રહી પરખ તું પોતે પારખ થઈ તારે અખતરો કરવો હોય તો ઘડીક ન્યા ધ્યાની બન આ શ્વાસ કોણ લઈ રહ્યો છે એ જગ્યાનો જરાક ધ્યાની બન પણ ન્યા તને પુગાડે એવો પ્રગટ કોક હોય તો મેળ પડે એમ છે પ્રગટ જો મળે તો તમારે સણોઠીની ફૂંક ન મારવી પડે એ શ્વાસો ઓટોમેટિક સોહમરો હાલે શું હાલે બોલો ઊંચો હા હાલે અને એવી દિશાવાળા કોઈ એવી મળી જાય એવો કોઈ માલમી મળી જાય એવી કોઈ દેહી મળી જાય તો એની પાસે બેહો ને તો તમારી દિશા ફરી જાય તમારે કાંઈ કરવું ના પડે તો તમે એવા સંગ કરજો ઓ ભાઈ તમને બહુ બુઢાપામાં કાયમ આવશે કારણ કે બુઢાપામાં એક યાદ રાખજો તન મન બુદ્ધિ એ જિંદગી આખીની રળતર કળતર છે એમાં ત્યાં હારીપેટ ભેરું કર્યું હોય ને તો સોળવું ને એ વહેમું છે બહુ અઘરું છે અને તમારા હાથ બાર અહીંયા પડ્યા રહે એ ભૂલતા નહીં વાપરવાના હેવા પડ્યા નથી વાપરી હકશો નહીં એટલે માયા તમારી ન્યાન્ય રહે ન્યા તમારે એ જ વહીવટ કરવા તમારે બીજું શરીર ધારણ કરવું પડશે અવાજથી ખેલો બોલો મારે તમને બોલતા કરવા હે તમે બોલો એ બોલાવે એ બોલો એવે ઠેકાણે જાઓ જ્યાં તમારે સત્સંગ ધારા શરૂ થાય તમને એમ થાય કે આ જ્ઞાન મારું નથી આ હું નથી બોલતો મારા આમ આ તારું કામ થઈ ગયું કારણ કે દાદા મેકરણે સંશોધન કર્યું વાતળિયું વિગતાળ્યું એટલે વિગતવાળ્યું જણે જણે નીકળે જુજવ્યું જેડા મળે માનું હેડી નીકળે વાતળિયું તમને જેવો માણસ મળશે ને એવી વાત નીકળશે તો કોક એવો નીકળશે એ કોક એવો મળશે તમને જેમાં દિલની વાતો નીકળી જાય મિત્ર કરો પણ તમે મિત્ર એવા કરજો કે હૃદય પુલકિત બનાવે તમારા અહીંયાને ઓથ દે ને પૈસા ન દે કંઈ નહીં પણ એમ કહી દે કે હું બેઠો છું તો કાળ વયો જાય તમને કાળીગો ચડ્યો હોય ને તમારો કોઈ એક ભાઈબંધ એવો હોય ને કે એ કે આજ મને જરા હેરખું નથી હવે એવું તો હેલા રાખે ગેસ બેસ થયો હોય કાંઈ ન થાય હું સૌને અટ બસ કરો ટ્રાય આ શબ્દની આજ તો પ્રસંગ આવ્યો એટલે કહું રાજ્યો રોતો હતો કે બાપા હવે કંઈ હારાવાટ નથી ડૉક્ટરે 3 કલાક કીધી મેં ડૉક્ટરે કીધું એ માનું હું કહું સીધી વાત છે ને આપણે કેમ આ અને એની હું તું કિંમત દઈ હેગ હું તું દઈ હેગ એ શબ્દને તો હું દઈ હેગ અને તઈ મોકે હું મેળમાં હા હા મારા અવાજમાં ધ્યાન રાખ રાખ દલસુખના કાને અવાજ વાલ હું નો ખુલે કારણ કે બૈરા બોલે તો આપણું ઘણું ખુલી જાય તો વાલ એક નો ખુલે
ભૂખ ઉકળી જાય એવો અવાજ આવે તો ભૂખ મરી જાય, અને આપને ઘટપણે આવી જાય કે તારા ડોહાનો બહુ હૂજતું નથી. હા મજો, પણ એના કરતાં કોઈક એવો ભાઈબંધ મળી જાય તો કે હા હા જો જિંદગી જીવી જાવી છે, ફગતો નહીં હો, આમ જો હા હું બેઠો છું. મારા કલ્પેશ જેવા બે બાપ દીકરા, એક દી કીધું કે કલ્પેશ તારા ભાઈબંધ બતાવ. કલ્પેશ એના ભાઈબંધને મારા જેવા બાપને લઈ ગયો. એ કે આની અંદર કેમેરો છે ને, કેમેરામાં જો તારો ભાઈબંધ, થાક મારો ભાઈબંધ બેઠો સોફે. હવે ફોન કર્યો તો ઓલા છોકરાની માને એમ કહી દીધું કે એમ કહી દો કે બહાર છે. જોઈ લીધો તે તારો ભાઈબંધ? થાક હા, હવે હાલ મારો ભાઈબંધ જોવો હોય તો. રાતના 12 વાગ્યા ઝૂંપડપટ્ટીમાં ત્યાં જઈને દરવાજો ખખડાયો એટલે ઓલે પરબળો અંદર થયા છે કે કોણ? તકે હું. તકે ઊભો રહે, હું તૈયારી કરી લઉં. એક હાથમાં રિવોલ્વર લીધી, એક હાથમાં 10,000 નું બંડલ. બોલ ભાઈબંધ, હું જરૂર પડી? એવો એક જળી જઈને આને ભાઈબંધ કહેવાય, જે કાળના મોઢામાંથી બચાવી દે. તો તમારો ભાઈ ગોય તો મળે, પણ મારો જે થાય એ પાછો તમારો ન થાય. સબરી આમાં ઈ હુરી છે, સબરીનો જે રામ હતો એ ધોબીનો રામ ન થાય, સમજાય છે ને? તમારે તમારો રામ ગોતવાનો છે. ગુરુ મળ્યા હોય તો તમારો અવાજ ગોતો, તમારો રામ ગોતો. ખબર ન પડે હો, અત્યારે હું ગુરુ થયો હોય, ઓલી વખતે તમે ગુરુ થયા હોય, પણ દૈસા બેયની હરખી કરવા સારું થાય ને. એક ડાળ ઉપર બે પંખી બેઠા, કોણ ગુરુ કોણ ચેલા. પણ જેના સાનિધ્યથી ગુરુ ગુરુ શિષ્યના મિલનથી ભગવાનને ટૂંકો પાડવો હોય તો બે થઈને ટૂંકો પાડી દે, એ હકીકત. જેને તમે બ્રહ્મ કહો છો, ભગવાન કહો છો, જગતનો કર્તા કહો છો, એ ગુરુ શિષ્યની રમત જોવા એને હેઠું ઉતરવું પડે. તઈ જો ગુરુ અસલ હોય તો કહી દે કે એ પકડી લે, હું કેદુનો કહેતો હતી આ, તો તમને જળી ગયો. હવે એને પ્રશ્ન કરવો હોય તો કરો કે મારે માને પેટે જવું પડે ને તારે ન જવું પડતું એમ, તો ઓલો આરામથી કહી દે કે મમતા મૂકી દે. હું કહે, મને મમતા નથી, હું મન બુદ્ધિ પર માલતો, હું કાળનો કાળ સોગા બાંધી ફરું, 3 લોકમાં મારો વાકો ન થાય વાળ. તે તારું સ્વરૂપ ઓળખું તું ને, તારું સ્વરૂપ હું છું, પણ તારામાં થોડીક મમતા બંધાણી, એને હિસાબ તારે જવું પડશે. હવે મમતા મારી નાખે ને એવો કોઈક ભાઈબંધ ગોય, છોકરાઓ જીતી જવું હોય તો આ માર્ગે આલો. સૂર્ય આપે પ્રકાશ સૌને સરખો, દમડી પડતી નથી દેવી આ વગર બદામના વાયરાવાય, કેશવની કરુણા કેવી. તમે એક દૈસાના દાસ બનો, અને એ દૈસા 10મી દૈસા જેને કહેવાય એને દિલ કહેવાય. શું કહેવાય? તમે દિલવાળા થઈ જાઓ, તમે દિમાગવાળા મટી જાઓ. અને દિલવાળા થાઓ તો તો સંગીત લાગ્યા વિના નહીં રહ્યો. મને કરીને મૂળના વિસાર, તારા મટી જાય ભાઈ ભટકાર. જો હમ હાંધી લે, જો હમ હાંધી લે, મન કરી લે મૂળનો વિચાર, તારો મટી જાય ભાઈ ભટકાર. જો હમ હાંધી લે, પાછી ત્યાગી દે. વાતો તો કઈ હતું વંટોળીઓ, પારખીન થઈ ગયો પવન રે, પારખીન થઈ જાય પવન, પારકીન થઈ જાય પવન. એવા તો તો તઈ હતો મન તોળ્યો, પારકીન થયો પવન રે, પારકીન થયો પવન, પારકીન થયો પવન. આટી છૂટી જાય અંતરની તો રોમે રોમે રણકાર. સોહમ હાંધી લે, સોહમ હાંધી લે, મન કરી લે મૂળનો વિચાર, તારો મટી જાય ભવ ભટકાર. વહી રહી આઠે પોર, આવો અંગ સોમની અમૃત ધારા, વહી રહી આઠે પોર રે, વહી રહી આઠે પોર, વહી રહી આઠે પોર. ઈ ધારાના ધ્યાન કરી લે નથી કાળ માયાના જોર. સોહમ હાંધી લે,
सो हम हां धी ले मन कर ले मूल नो विचार तारो मट जाए भाव भटकार सो हम हां धी ले सो हम हां धी ले आ सत्य स्वरूप मां निष्ठा बांधी हवे हिम्मत का हार रे हवे हिम्मत का हार हवे हिम्मत का हार मणिराम के तमे मुड़वारा पल मा उतरो पार सो हम हांधी ने तो हम हांधी ने कर ले मुड़लो विचार तारो मट जाए भाव सदगुरुदेव।